अनाज दड़े सुपरफाइन गरगंटी तो माइक्रोफाइन। सुमुल डेरीए दूध प्रति किलो फैट ना भाव में 30 रूपया नो कर्यो वधारो। एक वर्ष में सातमी वक्त वध्या फैट ना भाव, भाव वधारो आज थी लागू। राजकोट में दारू की रेलम छेल ना दृश्य, लग्न में पीरसायो दारू। प्रद्युमन नगर पोलिस स्टेशन की कचरा पेटी में थी मड़ी दारू की बॉटल। एक पीएसआई पण नशा की हालत में झड़पाया। आग ओकती गर्मी थी मड़ी शके छे राहत। पवन की दिशा बदलाता तापमान 2-3 डिग्री घटी शके छे। अनाज दड़े सुपरफाइन गरगंटी तो माइक्रोफाइन। आग ओकती गर्मी थी मड़शे आंशिक राहत। आगामी 4 दिवस तापमान में घटाड़ो थवानी हवामान विभाग की आगाही। पश्चिमी पवन की दिशा ने कारण तापमान में 2-3 डिग्री घटाड़ा की शक्यता। अमदावाद सहित गुजरात में गर्मी ना कारण वायरल इन्फेक्शन केसों में वधारो। हीटवेव की आगाही। बीमारी में वधारो थवानु तबीबों अनुमान। वडीलों ने बाळकों ने हीटवेव थी साचवा तबीबों की खास सलाह। द्वारका खंभाड़िया में वहली सवारे छवाई गाढ़ धुम्मस की चादर। विजिबिलिटी घटी जता मार्गो पर वाहन चलावो बन्यो मुश्किल। खंभाड़िया पंथक में गाढ़ धुम्मस कारण हिल स्टेशन जेवा वातावरण थयो अहसास। अमदावाद में सतत बीजा दिवसे वध्यु प्रदूषण। मोटा भागना विस्तारों में प्रदूषण आंक 150 ने थयो पार। जारे शहर नो सरेराश एर क्वालिटी इंडेक्स 211 नोंधायो। पीराणा विस्तार में सौथी वधु एर क्वालिटी इंडेक्स 343 नोंधायो। अमदावाद में सतत बीजा दिवसे वध्यु प्रदूषण। मोटा भागना विस्तारों में प्रदूषण आंक 150 ने थयो पार। जारे शहर नो सरेराश एर क्वालिटी इंडेक्स 211 नोंधायो। पीराणा विस्तार में सौथी वधु एर क्वालिटी इंडेक्स 343 नोंधायो। द्वारका में ओखा बेट द्वारका वच्चे बनी रहेला सिग्नेचर ब्रिज पर थी सुंदर दृश्य आव्या सामे। गाढ़ धुम्मस कारणे हिल स्टेशन नी जेम वादळो नीचे आवी जता आह्लादक नजारो मोबाइल कैमरा में कैद थया। सोशल मीडिया में वीडियो थयो वायरल। कच्छ जिल्ला में फरी भूकंपनो हळवो आंचको अनुभवायो। सवारे 11:41 कलाके 3.2 नी तीव्रतानो आंचको आव्यो। दुधई थी 28 किलोमीटर दूर नोंधायो केन्द्र बिंदु। तो अगाउ पण सौराष्ट्रना अमरेली अने सूरतमां हळवा भूकंपना आंचका नोंधाई चुक्या छे। अमरेलीमां सिंहोनी लटारनो वधु एक वीडियो वायरल। राजूलाना कुवाया गाम पासेनी खानगी कंपनीमां दिखाया सिंहो। पार्किंग एरियामां एक साथे 5 सिंहोए आटा फेरा मार्या बाद दीवाल परथी छलांग लगावी टोळुं थयुं रवाना। मेघरजना खांडीवाव गामे दीपड़ाए 2 दिवसमां 2 बकरानुं मारण कर्युं। वन विभागने जाण थता घटनास्थळे दीपड़ाने पांजरे पूरवानी कामगीरी हाथ धरी। वलसाडनी ग्रीन पार्क सोसायटीमां आखलाओनो आतंक। एक ज स्थळे 6 आखला एकबीजा साथे बाखड़ता कैमरामां थया कैद। सोसायटीमां घरनी बहार पार्क करेला वाहनोने पण पहोंचाड्यो नुकसान। स्थानिकोमां पालिका सामे रोष। मेहसाणामां 9 वर्षनी बाळकी पर श्वाननो हुमलो। टीबी रोड पर स्नेहकुंज सोसायटीमां घर पासे रमती बाळकीनी आंगळी कूतराए करडी खाधी। घटना बाद बाळकीने सारवार माटे लायन्स होस्पिटल खसेडाई। મહેસાણામાં સમૂહ લગ્નમાં હોબાળો થતા ખુરશી ઉછરી। કસ્બાથી કુકસના રોડ પર રોહિત સમાજના સમૂહ લગ્નમાં અજાણ્યા લોકો દ્વારા ખુરશીઓ ફેંકી તોડફોડ કરાતા દોડધામ। હોબાળા મામલે મહેસાણા શહેર પોલીસે હાથ ધરી તપાસ। સુરેન્દ્રનગરમાં બોલાચાલી બાદ થયો હુમલો। વાંકાનેરના વીરપુરમાં બોલાચાલી થયા બાદ થાનના વગડિયા ગામમાં એક જ પરિવારના સભ્યો પર થયો હુમલો। 10થી વધુ લોકોના હુમલામાં 7 લોકો ઘાયલ। પોલીસે ફરિયાદ નોંધવાની હાથ ધરી તજવીજ। બનાસકાંઠાના થરાદમાં શિવરાત્રીના મેળામાં બબાલ। વામેશ્વર મંદિર કમિટીના સભ્યોએ ઉઘરાવેલ પૈસાને લઈ છરી અને લાકડી વડે હુમલો। હુમલાના વિડીયો અને સીસીટીવી ફૂટેજના આધારે થરાદ પોલીસની તપાસ। મેળામાં પોલીસ બંદોબસ્તને લઈ ઉઠ્યા સવાલ। બનાસકાંઠામાં આદિવાસી રેલી દરમિયાન એમએલએ કાંતિ ખરાડી અને પોલીસ વચ્ચે શાબ્દિક ઘર્ષણ। પાલનપુર કલેક્ટર કચેરી ખાતે શાબ્દિક ઘર્ષણ સર્જાયું। પોલીસે મર્યાદિત સંખ્યામાં લોકોને કચેરીમાં જવા કહ્યું। ધારાસભ્યએ કલેક્ટર કચેરીનો દરવાજો ખોલી તમામને પ્રવેશ કરાવ્યો। વલસાડના વેજલપુરમાં બબાલના સીસીટીવી દ્રશ્યો આવ્યા સામે। 14 તારીખના રોજ સહયોગનગરની ચાલીમાં શખ્સો અનૈતિક પ્રવૃત્તિ કરતા હોવાને લઈને સરપંચની આગેવાનીમાં માર મરાયો હતો। બબાલ બાદ બંને પક્ષોએ સામસામે કરી રજૂઆત। બનાસકાંઠાના ધાનેરામાં શોપિંગ સેન્ટરનો સ્લેબ ધરાશાયી। જર્જરિત શીતલ શોપિંગ સેન્ટરના કઠેડાનો ભાગ ધરાશાયી થતા અફરાતફરી। જર્જરિત શોપિંગ સેન્ટરને તોડી પાડવા પાલિકાએ અનેકવાર આપે છે નોટિસો। ઘટનામાં કોઈ જાનહાની નહીં। પાટણમાં રેલવે બ્રિજ પાસે પાર્ક ગાડીમાં આગ। દિવ્યાસી સોસાયટી પાસેના ગેરેજની બહાર પાર્ક ગાડીમાં આગથી લોકોના ટોળા ઉમટ્યા। ફાયર બ્રિગેડે આગ પર મેળવ્યો કાબૂ। લોકોના ટોળા વળતા રસ્તા પર થયો ટ્રાફિક જામ।
મહેસાણાના વડનગરમાં એકાએક કારમાં ભભૂકી આગ. બસ સ્ટેન્ડ રોડ ઉપર રોડ સાઇડમાં પાર્ક કરેલી કારમાં આગ લાગ્યા બાદ વડનગર પાલિકાના ફાયર ફાઇટરે મેળવ્યો કાબુ. શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન. અંકલેશ્વરની વાલિયા ચોકડી ઓવરબ્રિજ પર ટ્રિપલ અકસ્માત. બે ટ્રક વચ્ચે કચડાઈ જવાથી કારનો વળ્યો કચ્છરઘાણ. અકસ્માતની જાણ થતાં ફાયર બ્રિગેડ અને પોલીસ સહિતનો કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો. છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં અકસ્માતમાં બાઇક ચાલકનું મોત. લોકોએ ચાલકને પકડીને પોલીસને સોંપ્યો. પોલીસ ચાલકને છોડી મુકતા લોકોમાં રોષ. રસ્તા પર બેસી નોંધાવ્યો વિરોધ. સુરેન્દ્રનગરમાં ચોટીલા હાઇવે પર પિકઅપ વાનનો સર્જાયો અકસ્માત. હાઇવે રોડ પર કૃષ્ણા હોટેલ પાસે પિકઅપ રોડ સાઇડમાં ઉતરી જતા અકસ્માતમાં એકનું મોત. જૂનાગઢ શિવરાત્રીના મેળામાંથી પરત ફરતા સમયે બન્યો બનાવ. માળિયા હળવદ હાઇવે પર ખાનગી મિની બસનો અકસ્માત. ભીમસર ચોકડી પાસે ડિવાઇડર સાથે અથડાઈ પલટી મારી જતા 14 મુસાફરો ઇજાગ્રસ્ત. તમામને 108 મારફતે માળિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખસેડાયા. મોટી જાનહાની ટળી. રાજકોટમાં લગ્નમાં પીરસાયો દારૂ. દારૂને લઈને ફરી એકવાર રાજકોટ બદનામ. ફિલ્મના ગીતો પર જાનૈયાઓ દારૂની બોટલ સાથે ઝૂમ્યા. કથિત દારૂ પાર્ટીના વીડિયોને લઈને પોલીસે શરૂ કરી તપાસ. ન્યૂઝ 18 ગુજરાતી નથી કરતું વાયરલ વીડિયોની પુષ્ટિ. પોલીસ કમિશનર કચેરીમાં પીએસઆઈ જોવા મળ્યા. નશાની હાલતમાં એસઆરપી 13 ગ્રુપના બિજેન્દ્રસિંહ કિશનસિંહ ચૌહાણ કેફી પ્રવાહી પીધેલી હાલતમાં હોવાનું સામે આવ્યું. પીએસઆઈને મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા. સરકારી રિવોલ્વર પ્રદ્યુમન નગર પોલીસે જમા કરી. રાજકોટ પોલીસ દારૂ મામલે ફરી વિવાદમાં. પોલીસ સ્ટેશનની કચરાપેટીમાંથી મળી દારૂની ખાલી બોટલ. પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશનની કચરાપેટીમાંથી મળી બોટલો સાથે જ દારૂનું ખાલી બોક્સ પણ મળી આવ્યું. સમાજના કુરિવાજો અને બદીઓ દૂર કરવા ઠાકોર સમાજની પહેલ. ભાભરના લુણસેલામાં સંત સદારામ બાપાની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આગેવાનોએ સમાજને લેવડાવી પ્રતિજ્ઞાઓ. 11 મુદ્દાઓ સહિત કેટલાક કુરિવાજો પર મુકાઈ બંધી. લગ્ન પ્રસંગમાં ડીજે પર પ્રતિબંધ. ઓઢામણું રોકડમાં આપવું. દીકરીઓને મોબાઈલથી દૂર રાખવાનો નિર્ણય લેવાયો. ઉપરાંત સગાઈમાં 11 જ્યારે કે જાનમાં 51 લોકોએ જવું. ગામદીઠ અને કુળ પ્રમાણે સમૂહ લગ્ન યોજવા પણ પ્રતિજ્ઞા લીધી. ડાકોર રણછોડરાયના દર્શને જતા પદયાત્રીઓ માટે મુખ્યમંત્રીની રજૂઆત. પૂર્વમંત્રી હરીન પાઠક સહિતના આગેવાનોએ મુખ્યમંત્રીને પદયાત્રીઓ માટે આરોગ્યની સેવાઓ તેમજ અમદાવાદથી ડાકોર સુધીમાં 3 ફેઝ લાઇટ આપવા કરી રજૂઆત. પાલનપુરના રામપુરા ચોકડીથી આદિવાસી સમાજના લોકોએ યોજી રેલી. જંગલ જમીનના કબજા અને જંગલ પર પોતાના અધિકારને લઈ આદિવાસી સમાજના લોકો રસ્તા પર ઉતર્યા. કલેક્ટર કચેરી સુધી રેલી યોજી પોતાના અધિકારને લઈ રજૂઆત કરી. મૌન રેલીમાં દાંતાધાર સભ્ય કાંતિ ખરાડી પણ રેલીમાં પહોંચ્યા. દ્વારકાધીશ જગત મંદિરમાં પરમ ભક્તો દ્વારા સોનું અર્પણ. ભગવાન દ્વારકાધીશના ભક્તો દ્વારા શ્રીજીને સોનાનો હાર અને કાનના કુંડળો સહિતના આભૂષણો કરાયા અર્પણ. અંદાજે 295 ગ્રામ સોનું ભગવાન દ્વારકાધીશજીને અર્પણ કરાયું. ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની મબલક આવક. માર્કેટિંગ યાર્ડમાં ધાણાની અંદાજે 1.5 લાખ ગુણી આવતા વર્ષની સૌથી વધારે આવક નોંધાઈ. ગત રાત્રે યાર્ડની બહાર 6-7 કિલોમીટર લાંબી ધાણા ભરેલ વાહનોની લાગી લાઈનો. મબલક આવક સામે ગત વર્ષ કરતા ઓછા નોંધાયા ભાવ. ગત વર્ષે 20 કિલોના 1500-3200 ભાવની સામે ચાલુ વર્ષે 1100-2200 ભાવ બોલાયા. એપીએમસી દ્વારા બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ધાણાની આવક કરાઈ બંધ. સુરતમાં શ્રુમુલ ડેરીએ દૂધના ફેટમાં ભાવમાં વધારો કર્યો. દૂધના પ્રતિ ફેટના ભાવમાં 30 રૂપિયાનો કરાયો વધારો. છેલ્લા એક વર્ષમાં પ્રતિ ફેટના ભાવમાં 7 વખત કરાયો વધારો. આજથી ભાવ વધારો લાગુ કરાતા પશુપાલકોને થશે મોટો ફાયદો. ગુજરાતમાં પેપર લીકની ઘટના બાદ સરકાર એક્શન મોડમાં. બોર્ડની પરીક્ષામાં ગેરરીતિ ન થાય તે માટે શિક્ષણ બોર્ડે જિલ્લા કલેક્ટર, પોલીસ વડા અને પોલીસ કમિશનરને લખ્યો પત્ર. વિદ્યાર્થી મોબાઈલ સાથે મળે તે માટે પોલીસે ફરિયાદ કરવા સૂચના. ધોરણ 12 સાયન્સની પ્રાયોગિક પરીક્ષાનો થયો પ્રારંભ. 11 દિવસ ચાલનાર આ પ્રાયોગિક પરીક્ષા શાળામાં 2 તબક્કામાં લેવાઈ રહી છે. શાળાએ પરીક્ષાના ગુણ 2 માર્ચ સુધી બોર્ડ વેબસાઇટ પર અપલોડ કરવાના રહેશે. પરીક્ષાને લઈ તમામ કેન્દ્રો પર બંદોબસ્ત. તલાટીની પરીક્ષાને લઈ મહત્વના સમાચાર. તલાટીની પરીક્ષા હવે યોજાશે માત્ર એક જ તબક્કામાં. ઉમેદવારોની સંખ્યા વધે કે ઘટે છતાં પરીક્ષા એક તબક્કામાં જ થશે. તલાટીની 23 એપ્રિલે યોજવા માટે કેન્દ્રો પાસે મંગાવાઈ છે માહિતી. ગીર સોમનાથમાં સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ખાતે 15મો પદવીદાન સમારોહ યોજાયો. અગમ્ય કારણોસર રાજ્યપાલ આચાર્ય દેવવ્રત હાજર ન રહી શકતા ઓનલાઈન પદવીદાન સમારોહમાં આપી હાજરી. લોહાણા સમાજના અગ્રણી અને વેરાવળ સોમનાથ પંથકના ડોક્ટર અતુલ ચગની આપઘાતની ઘટનાને લઈ લોહાણા સમાજના લોકોમાં રોષ. ડોક્ટર અતુલ ચગને આપઘાત કરવા માટે મજબૂર કરનારા ઇસમોની તાત્કાલિક અસરથી ધરપકડ કરવામાં આવે તેવી માંગ કરાઈ. લોહાણા સમાજે રસ્તા પર ઉતરી જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું. અરવલ્લીમાં લાંચિયો પોલીસકર્મી એસીબીના સકંજામાં. ભિલોડા પોલીસ સ્ટેશનનો એએસઆઈ દારૂના કેસમાં 3000ની લાંચ લેતા પકડાયો. એએસઆઈ વિનોદ ખાત્રાને પોલીસ સ્ટેશનમાં જ એસીબીએ છટકું ગોઠવી રંગે હાથ ઝડપ્યો.
જૂનાગઢના માળિયાના બાબરા ગામના યુવાને વિદેશ જવાની ઘેલછા ભારે પડી. કિશન નામના યુવકને મ્યાનમારમાં નોકરી ઈરાલો છે, હાથમાં હથકડી બાંધી ગોંધી રખાયો. તાલાલાના ધારાસભ્યની મદદથી કિશનને પરત સ્વદેશ ટવાયો. નાયબ પોલીસ મહાનિરીક્ષકે મોરબી સબજેલની મુલાકાત લીધી. સબજેલના વાર્ષિક ઇન્સ્પેક્શન અને જેલની શિસ્ત સલામતી તેમજ કેદીઓ સાથે સંવાદ કર્યો. બ્યુગલ ગાર્ડ આપી કરાયું સન્માન. રાજકોટમાં ફરી સામે આવ્યો અસામાજિક તત્વોનો આતંક. માલવ્યાનગરમાં જાહેર માર્ગ પર સ્કૂટર પાર્ક કરી રાહદારીઓના વાહનના પોળા કાંચ વીડિયો વાયરલ થતા માલવ્યાનગર પોલીસે 3 શખ્સોની કરી ધરપકડ. સુરતના વરાછામાં અસામાજિક તત્વોનો આતંક. દારૂના નશામાં કરી મારામારી. સમગ્ર મારામારીની ઘટના સીસીટીવીમાં થઈ કેદ. અવારનવાર સાડીના ખાતા ચલાવતા વેપારીઓ સાથે મારામારી કરતા હોવાનો આરોપ. પાટણમાં હારેજના કુરેજા પાસે કેનાલમાંથી મળ્યો યુવતીનો મૃતદેહ. મૃતક યુવતી ચાણસમાના મેસરા ગામની હોવાની માહિતી આવી સામે. 3 દિવસથી ગુમ યુવતીનો મૃતદેહ મળતા પોલીસે હાથ ધરી તપાસ. મૃત્યુનું કારણ હજુ પણ અકબંધ. સુરતના અલથાનમાં શિક્ષકનો ગળે ફાંસો ખાઈ આપઘાત. પત્ની અને પરિવાર પ્રસંગમાં બહાર ગયા હતા, તે સમયે ઘરમાં જ કર્યો આપઘાત. 2 દીકરીઓના પિતા છે આપઘાત કરનારા શિક્ષક. બનાવની જાણ થતા ખટોદરા પોલીસે હાથ ધરી તપાસ. મોરબીના સોરડી વિસ્તારમાં ભાઈએ કરી ભાઈની હત્યા. મકાન અને પ્લોટ બાબતે ચાલતા મંદુકને લઈને ખેલાયો ખૂની ખેલ. સગા ભાઈએ ઈંટ અને લોખંડના ફરમા તેમજ લાકડાના ઘા મારી સગા ભાઈને પતાવી દીધો. મૃતક પ્રેમજીભાઈ સોલંકી મીટર બાબતે વાત કરવા ગયા હતા, તે સમયે બનાવ બન્યો. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. સુરતના અડાજણમાં પાર્ક રોડ પર આવેલી ભગવતી પાર્કમાં ફરી રહેલા લૂંટારૂઓ કેમેરામાં કેદ. સોસાયટીના લોકો જાગી જતા લૂંટારૂઓ થયા ફરાર. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. જોકે આ મામલે હજી સુધી કોઈ પોલીસ ફરિયાદ નહીં. રાજકોટમાં 7 વર્ષીય બાળકી સાથે શારીરિક અડપલા. 86 વર્ષના વૃદ્ધે શારીરિક અડપલા કર્યા બાદ બાળકીએ માતાને જાણ કરતા સમગ્ર બનાવનો ભાંડો ફૂટ્યો. ઘટનાને લઈ વૃદ્ધ સામે ભક્તિનગર પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. સુરતના અમરોલી વિસ્તારમાં ગેંગવોરની ઘટના. લોખંડના સળિયા વડે હુમલો કરાતા પોલીસે હત્યાના પ્રયાસની કલમ હેઠળ નોંધ્યો ગુનો. અમરોલી પોલીસે તાત્કાલિક પગલાં લઈ 3 આરોપીની કરી ધરપકડ. સાયલા હાઈવે પરની 3.75 કરોડની લૂંટનો મામલો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. અનેક શંકાસ્પદ આરોપીઓની કરાઈ અટકાયત. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તમામની હાથ ધરાઈ પૂછપરછ. સુરત ક્રાઇમ બ્રાન્ચે ગરફોડ ચોરીના આરોપીની કરી ધરપકડ. મુંબઈના અમરેલીમાં 50 લાખથી વધુની અને ગુજરાતમાં પણ આફતાબે ચોરી કર્યાનું આવ્યું સામે. મુંબઈ પોલીસ સાથેના સંયુક્ત ઓપરેશનમાં વોન્ટેડ આરોપી આવ્યો સકંજામાં. આઈપીએસને બદનામ કરવાના ષડયંત્રમાં વધુ એક ફરિયાદ. દુષ્કર્મનો ભોગ બનેલી મહિલાએ કરી ફરિયાદ. ઇસ્માઇલ મલેક અને પોલીસની ઓળખ આપનાર સામે ફરિયાદ. મહિલા પોલીસને સોંપાઈ ફરિયાદ. અગાઉના ગુનામાં ઇસ્માઇલની થઈ ચૂકી છે ધરપકડ. સુરતના ગોડાદરા પોલીસે 8 વાહનો સાથે 3 રીઢા ચોરોને ઝડપી પાડ્યા. વાહનો ચોર્યા બાદ ગેરેજવાળા સાથે મળી વાહનો બારોબાર વેચી મારતા વાહનોની નંબર પ્લેટ બદલી નાખતા. સુરતમાં અલગ અલગ ગુનાઓમાં ફરાર આરોપીઓને પકડવાની કામગીરી. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ચીટીંગના ગુનામાં 8 મહિનાથી ફરાર આરોપીની ધરપકડ કરી. બરોડા ડેરી બહાર 3 ધારાસભ્યો યોજ્યા ધરણા. દૂધ મંડળીઓને ભાવ વધારાની માંગ સાથે ધરણા. અગાઉ કેતન ઇનામદારે કરી હતી ઉપવાસની જાહેરાત. બપોરે 12 સુધી ભાવ વધારાનું આપેલું અલ્ટિમેટમ પૂર્ણ થતા ધરણા. બરોડા ડેરીનો મુદ્દો ગરમાયો. બરોડા ડેરીમાં કેતન ઇનામદાર સહિતના ધારાસભ્યોનું સમર્થકો સાથે હલ્લાબોલ. પશુપાલકો સાથે મળી ડેરીના કેમ્પસમાં કર્યો પ્રવેશ. ડેરીના સત્તાધીશો અને પોલીસ સાથે થઈ રકઝક. બરોડા ડેરી વિવાદ મામલે શનિવારે સાવલીમાં બોલાવાયું સંમેલન. કેતન ઇનામદારે પશુપાલન મહાસંમેલનની જાહેરાત કરી. વડોદરા છોટાઉદેપુરના પશુપાલકો સંમેલનમાં જોડાશે. કેતન ઇનામદારે કહ્યું, ડેરીના સત્તાધીશોનો ઘમંડ ચકનાચૂર કરીશું. હર્ષસંઘવીએ નર્મદાના રાજપીપળા બસ ડેપોનું કર્યું ઓચિંતું નિરીક્ષણ. નર્મદાને પ્રવાસે આવેલા મંત્રીએ પ્રવાસીઓ સાથે પણ કર્યો સીધો સંવાદ. ડેપો પરની સુવિધાઓની પણ જાત તપાસ કરી. મુલાકાતથી ડેપોના અધિકારીઓ સફાળા જાગ્યા. મહેસાણાના વિસનગરના ઉમતા ગામે જૈન સમાજનો કાર્યક્રમ. દિગંબર જૈન સમાજનો નેમિનાથ પંચ કલ્યાણ પ્રતિષ્ઠા મહોત્સવ. રાષ્ટ્રીય સંત જૈન મુનિ નિર્ભય સાગરજી મહારાજની ઉપસ્થિતિમાં મહોત્સવ. રાઘવજી પટેલ રહ્યા હાજર. નર્મદામાં ગૃહરાજ્યમંત્રી હરસંઘવીના અધ્યક્ષસ્થાને લોન મેળાનું આયોજન. ગૃહમંત્રીએ વ્યાજખોરો સામે લાલ આંખ કરતા કહ્યું કે ગુજરાત પોલીસ પરિવારના દીકરા બની કામ કરી રહી હોવાથી જવાનો પર છે મને ગર્વ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો પ્રજાહિતમાં વધુ એક નિર્ણય. સરકારના મહત્તમ કામ પેપરલેસ કરવા આપી સૂચના. પેપરલેસ વ્યવસ્થા થકી ઝડપી અને સરળતાથી કામ થઈ શકતા હોવાથી મુખ્યમંત્રીનો નિર્ણય.
મંત્રીઓની રજૂઆત માટે પણ ગોઠવાઈ પેપરલેસ વ્યવસ્થા. મંત્રીઓના કાર્યાલયની બહાર લાગ્યા ક્યુઆર કોડ. અરજદાર ડિજિટલ ફોર્મ ભરી કરી શકશે પોતાની રજૂઆત. સરકારના કામોમાં ગતિ આવે તે હેતુથી લેવાયો નિર્ણય. માલધારી સમાજના અગ્રણીઓએ સીએમ સાથે કરી બેઠક. સમાજશાસ્ત્રી વિદ્યુત જોશી અને શહેરીજનોએ રખડતા ઢોરને લઈ તૈયાર કરેલા રિપોર્ટ પર કરી ચર્ચા. કેન્દ્ર સરકારનું કેટલ બોર્ડ ગુજરાતમાં શરૂ કરવા કરાઈ રજૂઆત. મોરબી જિલ્લા પંચાયતની સામાન્ય સભાની બેઠક મળી. લોકો માટેના 15 મુદ્દાઓને ધ્યાનમાં રાખી બેઠક બોલાવાઈ. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ ચંદુભાઈ સિંહોરા, ઉપપ્રમુખ જાનકી કેલા, ધારાસભ્ય કાંતિ અમૃતિયા હાજર. જામનગર મનપાની સામાન્ય સભા પહેલા વેરાનો વિરોધ. કોંગી નગરસેવિકાને સાથે રાખી લોકોનો આક્રમકતા સાથે વિરોધ. ચાલુ વર્ષના બજેટમાં કરવેરામાં વધારો ઝીંકાતા પ્લેકાર્ડ વિરોધ. ટાઉનહોલ બહાર પોલીસ ખડકાતા સ્થાનિકો બહાર જ બેઠા. વધુ એક પ્રદૂષિત નદી મામલે ગુજરાત હાઈકોર્ટમાં અરજી. ગીર સોમનાથની હિરણ નદીનું પ્રદૂષિત પાણી એશિયાટિક સિંહ તેમજ પર્યાવરણને નુકસાન થતું હોવાનું અરજીમાં ઉલ્લેખ. અગાઉ આ પ્રકારની અરજીમાં કામગીરી થઈ નહોતી. અમદાવાદ મનપાના બજેટ બોર્ડની બેઠકનો બીજો દિવસ. સત્તાપક્ષ દ્વારા રૂપિયા 9,482 કરોડના બજેટ પર કરાઈ ચર્ચા. બજેટના પ્રથમ દિવસે કાઉન્સિલર્સ ઊંઘતા ઝડપાતા મેયરે શરૂઆતમાં જ કાઉન્સિલર્સને મર્યાદા સાચવવા આપી સૂચના. અમદાવાદ મનપાની બજેટ બેઠકમાં સભ્યો ઊંઘી જવાના અહેવાલની અસર. બીજા દિવસે એએમસી ભાજપ પ્રભારી ધર્મેન્દ્ર શાહ સભાગૃહમાં રહ્યા હાજર. ગઈકાલની ઘટના બાદ આજે ભાજપે પાર્ટી મીટિંગમાં પુનરાવર્તન ન થાય તે માટે આપી કડક સૂચના. અમદાવાદમાં એએમસી બજેટ સત્રમાં ટેક્સ મુદ્દે ગરમાઓ. કોર્પોરેટ કંપનીના બાકી ટેક્સ મુદ્દે વિપક્ષ નેતા શહેજાદખાન પઠાણે ઉઠાવ્યા સવાલ. સત્તાપક્ષ દ્વારા વિપક્ષ પર કરાયો વળતો પ્રહાર. કોંગ્રેસ પાસે મુદ્દો વિદેશથી આવવાનો કર્યો આક્ષેપ. ગાંધીનગરના ભાજપ કોર્પોરેટરનો ઓડિયો વાયરલ. વોર્ડ નંબર 3ના કોર્પોરેટર ભરત ગોહિલ અને બાબુલાલની ઓડિયો ક્લિપમાં 500 રૂપિયા, દારૂ અને ચવાણું લઈ મત આપ્યાનો ઉલ્લેખ. ન્યૂઝ 18 ગુજરાતી ઓડિયો ક્લિપની નથી કરતું પુષ્ટિ. વડોદરામાં મનપાએ શ્વાનવેરો કર્યો રદ. 5 રૂપિયાથી શરૂ થયેલ વર્ષોથી ચાલી આવતો શ્વાનવેરો આખરે 2023માં મેયર દ્વારા રદ કરાયો. વર્ષ દરમિયાન 4-5 લોકો જ ભરતા હતા શ્વાનવેરો. બજેટ સભામાં મેયરના નિર્ણયને આવકારાયો. રાજકોટ મનપાના ડેપ્યુટી મેયર પદેથી ડોક્ટર દર્શિતા શાહનું રાજીનામું. ધારાસભ્ય બન્યા બાદ પક્ષના આદેશથી મેયરને રાજીનામું સોંપ્યું. જોકે ડોક્ટર દર્શિતા શાહ કોર્પોરેટર પદે રહેશે યથાવત. રાજકોટમાં નાના મહુવા રોડ પરની સોસાયટીમાં ટીપી કપાતનો વિરોધ. રોડ કપાતને કારણે 48 મકાનોનું થઈ શકે છે ડિમોલિશન. સોસાયટીએ 24 મીટરનો રસ્તો ખુલ્લો મૂક્યો છતાં કપાતને લઈને રહીશોનો મનપા કચેરી સામે દેખા. દેશી કપાસ ટેકાના ભાવમાં સમાવવાની માંગ સાથે હાર્દિક પટેલે કૃષિ મંત્રી સાથે કરી મુલાકાત. દેશી કપાસ કાલાનો સમાવેશ કેવી રીતે એમએસપીમાં થાય તે અંગે કરી ચર્ચા. ખેડૂતોને ફાયદો થાય તેવા પ્રયાસોની ખાતરી. વાત કરીશું બોટાદની, તો ગેરકાયદેસર ઘઉં અને ચોખાના ગોડાઉનમાં રેડ. જી હા, પ્રાંત અધિકારી મામલતદારે કરી છે રેડ. બિન અધિકૃત ઘઉં અને ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો છે. હરણકુઈ અને મોહમ્મદ ગફૂર સોસાયટીમાં રેડ. તો પ્રાંત અધિકારી દીપક સતાણી, મામલતદાર પરમાર તેમજ અન્ય અધિકારીઓ પણ હાજર રહ્યા છે. ઘઉં અને ચોખાનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પંચમહાલની વાત કરીએ તો રહેણાંક વિસ્તારમાં દીપડો ઘૂસતા દોડધામ મચી ગઈ છે. કાલોલ તાલુકાના આથમણા ગામની ઘટના છે. વન વિભાગની ટીમે દીપડાને પાંજરે પૂર્યો છે. દીપડો પાંજરે પૂરાતા જ ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. તો પંચમહાલમાં ફરી એક વખત દીપડો દેખાયો. દીપડો દેખાતા જ લોકોમાં ભયનો માહોલ હતો. જોકે વનકર્મીઓ પણ ત્યાં પહોંચી ગયા, પાંજરું મૂક્યું અને તે પાંજરે પૂરાઈ ગયો છે. તો તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. કાલોલ તાલુકાના આથમણા ગામની આ ઘટના છે, જ્યાં વન વિભાગની ટીમે દીપડાને પકડવા માટે પાંજરું મૂક્યું હતું ને આખરે તે પાંજરામાં પુરાઈ ગયો છે. લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. તો વન વિભાગની ટીમ રેસ્ક્યુ કર્યું હતું દીપડાનું અને ત્યારબાદ હવે દીપડાને લઈને વન વિભાગની ટીમ ગઈ છે.
નસવાડીના ખોડિયા ગામ પાસે થયેલા અકસ્માતને લઈને લોકોમાં પોલીસ વિરુદ્ધ રોષ જોવા મળ્યો છે. અકસ્માતમાં દોષી આરોપીને પોલીસે છોડી મૂકતા ગામના લોકોએ રસ્તા પર બેસી વિરોધ કર્યો. બાઇક સવાર દંપતીને કારે અડફેટે લેતા ચાલકનું મોત થયું છે અને જ્યારે બાઇક સવાર મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે તો હોસ્પિટલમાં તે સારવાર હેઠળ છે અને જ્યાં સુધી કાર ચાલકને પોલીસ હાજર નહીં કરે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પણ ગામ લોકોએ ઇન્કાર કર્યો છે. બનાસકાંઠા થરાદના ડીવાયએસપીને અકસ્માત નડ્યો છે. મહેસાણા નંદાસણ હાઇવે પર રિક્ષાએ બ્રેક મારતા ડમ્પરે પોલીસ જીપને ટક્કર મારી હતી. ટક્કરમાં પોલીસ જીપ પલટી મારી ગઈ હતી. જીપમાં ડીવાયએસપી સહિત 4 પોલીસકર્મી સવાર હતા. સદનસીબે અકસ્માતના બનાવમાં કોઈ ગંભીર ઇજાગ્રસ્ત નથી. એક કર્મીને સામાન્ય ઇજા થઈ છે. સુરતના કડોદરા ખાતે એસટી બસે સર્જ્યો છે અકસ્માત. એસટી બસના ટાયરમાં આવી જતા અધેડનું મોત થયું છે. અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. કડોદરા પોલીસ ઘટનાસ્થળે પહોંચી મૃતદેહ પર કબજો મેળવ્યો હતો. અમરેલીની સેન્ટ મેરી સ્કૂલમાં એબીવીપીએ હોબાળો મચાવ્યો હતો. સેન્ટ મેરી સ્કૂલ ખાતે સરસ્વતીના ફોટાને લઈ અને વિરોધ કરવામાં આવ્યો હતો તો સરસ્વતી અને ડોક્ટર અબ્દુલ કલામના ફોટા કબાટમાં જોવા મળ્યા. હિન્દુ સંગઠનનો મોટો આક્ષેપ છે કે વિદ્યાર્થીઓને ધર્મથી દૂર રાખવામાં આવી રહ્યા છે. અન્ય ધર્મના ફોટા રાખી તે જ ધર્મ શ્રેષ્ઠ છે તેવું દર્શાવવામાં આવી રહ્યું છે. એબીવીપીના કાર્યકરોએ પણ માંગ કરી છે કે જ્યાં સુધી ઓફિસમાં સરસ્વતીનો ફોટો રાખવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ જ રહેશે. એબીવીપીના વિરોધના પગલે પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી. નવસારીમાં અગમ્ય કારણોસર વિદ્યાર્થીનો આપઘાત છે. નવસારીના અડદા ગામની આ ઘટના છે. અડદા ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના વિદ્યાર્થીનો આપઘાત. અગમ્ય કારણોસર ગળેફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. એકતરફી પ્રેમમાં જીવન ટૂંકાવ્યું હોવાનું શાળા અને પોલીસનું તારણ છે. વિદ્યાર્થી પાસેથી અડધા પાનાની સુસાઇડ નોટ મળી આવી છે. સુસાઇડ નોટમાં ભાઈ અને શિક્ષકોની માફી માંગે છે અને કહ્યું છે જવાબદાર હું જ છું એ પ્રમાણેનું લખાણ લખીને આપઘાત કર્યો છે. નવસારી ગ્રામ્ય પોલીસે અકસ્માતે મોત નોંધી અને આગળની તપાસ હાથ ધરી છે. સુરતમાં સિટી બસની અડફેટે સાધ્વીનું મોત થયું છે. જૈન સાધ્વીના મોતથી જૈન સમાજમાં શોકની લાગણી છે. ગુરુના દર્શને નીકળેલા સાધ્વીને કાળ ભરખી ગયો હતો. મકાઈ પુલ નજીક બનેલી આ ઘટના. શહેરમાં બેફામ રીતે બેલગામ દોડતી સિટી બસ લોકો માટે યમદૂત સાબિત થઈ રહી છે. બેફામ દોડતી સિટી બસના ચાલકો પર લગામ કસવી જરૂરી છે. સુરતના કડોદરા વિસ્તારમાં એક સોસાયટીમાં મળેલી બનાવટી નોટો મામલે પોલીસે મુખ્ય સૂત્રધારની ધરપકડ કરી છે. પોલીસે બનાવટી નોટો સાથે 4,81,000 મુદ્દામાલ પણ જપ્ત કર્યો. આરોપી પ્રવીણ માળીના ઘરેથી 100, 200, 500 દરની બનાવટી ભારતીય ચલણી નોટોનો જથ્થો મળી આવ્યો છે. આરોપી આર્થિક પરિસ્થિતિ ખરાબ થતાં પૈસા કમાવાની લાલચમાં યુટ્યુબના માધ્યમથી ભારતીય બનાવટી ચલણી નોટો બનાવવા અંગે માહિતી મેળવી હતી તો પોલીસ તપાસમાં આરોપીએ નાની દુકાનો શાકભાજી વિક્રેતાઓને આ બનાવટી ચલણી નોટોનો ઉપયોગ કરતો હોવાની કબૂલાત કરી છે. કડોદરા પોલીસે ગુનામાં અન્ય કોઈ સંડોવાયેલા છે કે કેમ તેની પણ તપાસ હાથ ધરી. હાઇડ્રોજન મિશન 2022 હેઠળ સરકારે કર્યા છે MOU. દેશનો પ્રથમ અને સૌથી વધુ કેપેસિટીવાળો પ્લાન્ટ સાણંદમાં બનશે. ગ્રીનઝો એનર્જી ઇન્ડિયા લિમિટેડે સરકાર સાથે કર્યા છે MOU. ઇલેક્ટ્રોલાઇઝરથી ગ્રીન હાઇડ્રોજન તૈયાર થશે. હાઇડ્રોજન મિશન 2022 હેઠળ થયા છે એગ્રીમેન્ટ. પહેલો પ્લાન્ટ કે જેમાં ભારત દ્વારા બનેલ ઇલેક્ટ્રોલાઇઝર તૈયાર થશે. નવસારી કૃષિ યુનિવર્સિટી ભરૂચ ખાતે ખેડૂત દિવસ અને પૌષ્ટિક હલકા ધાન્ય જાગૃતિ કાર્યક્રમ અંગે ખેડૂત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ખેડૂતોને હલકા ધાન્ય પાકોની ભલામણ થયેલ તકનીક અપનાવી આર્થિક રીતે પગભર થવાની સલાહ આપવામાં આવી છે અને ત્યારે આ સેમિનારમાં 200થી વધુ ખેડૂતો જોડાયા. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.